હેલો ફ્રેન્ડ્સ, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના ખાટા ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છે અને સાથે આ સ્પેશિયલ તીખી ચટણી. તો મારા ઘરમાં હું દાળ ચોખા જ્યારે પણ પલાળવાનું ભૂલી જાઉં ને ત્યારે હું આ રીતે ઢોકળા બનાવતી હોઉં છું અને ઘરના બધાને ખૂબ જ પસંદ આવે છે. એટલા આ ટેસ્ટી ઢોકળા બને છે. તો ચાલો એ જ રેસીપીથી હું તમને આ ઢોકળા બનાવતા શીખવાડીશ. એકદમ સરસ ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા. એના માટે સૌથી પહેલાં એક બાઉલ લેવાનું છે. એની અંદર આપણે 1 કપ બેસન લેવાનું છે, જે કરકરું લીધું છે. જે ઘરમાં ના હોય તો તમારી પાસે ચણાની દાળ તો હોય જ ને, બસ એને તમારે મિક્સરમાં ક્રશ કરીને આ રીતે પાવડર તૈયાર કરી લેવાનો છે. હવે 1/4 કપ આપણે ચોખાનો લોટ લેવાનો છે. અહીંયા આગળ આપણે 1/4 કપ જેટલું સૂજી લેવાનું છે. બસ તો અહીંયા આગળ મીઠું ઉમેરી દેવાનું છે સ્વાદ પ્રમાણે અને 3/4 કપ જેટલું ખાટું દહીં લેવાનું છે, કેમ કે આપણે ખાટા ઢોકળા બનાવવાના છે. તો દહીંની જગ્યાએ તમે છાશ પણ ઉમેરી શકો છો. તો બસ અહીંયા આગળ આપણે દહીં બધું ઉમેરી દીધું છે. પછી તમારે થોડું પાણી લેવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. જે રીતે આપણે નોર્મલ ખાટા ઢોકળાનું ખીરું તૈયાર કરતા હોય છે, બસ એ રીતનું તમારે એને પલાળવાનું છે. જેથી બહુ પતલું ના થવું જોઈએ અને બહુ ગાઢું ના થવું જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આગળ મેં 1 કપ જેટલું પાણી ઉમેરી અને સરખી રીતે મિક્સ કરી દઈશ. આપણે એને થોડીક વાર રેસ્ટ આપીશું ને તો બેટર હજુ ગાઢું થશે, એટલે પછી આપણને જરૂર પડશે તો ફરીથી આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું. તો અહીંયા આગળ એકદમ પરફેક્ટ આ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો લગભગ મેં અહીંયા આગળ ટોટલ 1 કપ આખું ભરીને પાણી ઉમેરી દીધું છે. તો અહીંયા આગળ મેં ફરીથી સરખી રીતે મિક્સ કરી લીધું છે. જેને એકદમ સિમ્પલ રીત તમે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ ઢોકળા બનાવશો ને તો તમારા એકદમ જાળીદાર અને પોચા એકદમ સરસ ઢોકળા બનશે. તો બસ આ જ સ્ટેપ કરીને તમારે બનાવવાના છે અને આટલા ઢોકળા 2 થી 3 વ્યક્તિ માટે તો ઇનફ જ છે. 10 મિનિટ જેટલો રેસ્ટ આપીશું. ફ્રેન્ડ્સ, મારા હસબન્ડ પૂના રહે છે, તો એમના માટે ઘણીકવાર હું મસાલા ઘરેથી જ મોકલાવતી હોઉં છું. પણ આ વખતે મેં ઘરેથી મસાલા આપવાનું ભૂલી ગઈ, તો મેં આ મસાલા ઓનલાઈન જ એમની માટે ઓર્ડર કરી લીધા હતા. તો જે લોકો બેચલર રહે છે, મારા હસબન્ડ વીકલી આવજાવ કરતા હોય છે, તો એમને આ કન્વિનિયન્ટ રહે છે. એના માટે મેં આ સ્પેશિયલ મસાલા જે ગુજરાત સ્પેશિયલ છે સુહાનાના, તે મંગાવ્યા છે. એમાં ધાણા પાવડર પણ અલગ આવે છે અને ધાણા જીરું પાવડર પણ અલગ આવે છે, કેમ કે આપણા ગુજરાતીઓને તો ધાણા જીરું જ ગમે. તો જે ધાણા જીરું આપણે મોસ્ટલી ઘરે જ પ્રિપેર કરતા હોય છે અને એની હિંગ પણ એકદમ સરસ આવે છે, તમે જોઈ શકો છો. તો તમે પણ જે લોકો બેચલર છે તે લોકો ઘરેથી મસાલા ઘણીકવાર લઈ જવાનું ભૂલી જતા હોય, કાં તો કયા મસાલા વાપરવા એ ખબર ના પડતી હોય, તો તમે આ સુહાનાના મસાલા ઓર્ડર કરી શકો છો. એનું લાલ મરચું તમે જોઈ શકો છો, તીખું, અને રેશમ કાશ્મીરી મરચું પણ એકદમ સરસ કલરવાળું છે. તો મેં એક મસાલા બોક્સમાં ભર્યું છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ એનો કલર છે. સાથે એની હળદર પણ એકદમ સરસ, અને ધાણા જીરુંનું જ્યારે પેકેટ ખોલ્યું ને તો એકદમ સરસ સુગંધ આવે છે. તમે પણ આ મસાલા ઘરે મંગાવી શકો છો, ઓનલાઈન ઇઝીથી મળી જાય છે. તો હવે આપણે એની ચટણી બનાવવાના છે આ જ મસાલા વાપરીને. તો અહીંયા આગળ 10 થી 12 મેં લસણની કળી લીધી છે. હવે આપણે તીખું મરચું ઉમેરવાના છે, 1/2 ટીસ્પૂન, જે સુહાનાનું છે. સુહાનાનું રેશમ કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જે 2 ટીસ્પૂન આપણે ઉમેરવાના છે. એનો કલર એકદમ સરસ આવે છે, એટલે ઢોકળાની જે ચટણી છે તે એકદમ ટેસ્ટી અને કલરવાળી એકદમ લાલ ચટક બને છે. તો મેં આગળ 2 ટીસ્પૂન ઉમેરી દઈશું. સુહાનાનું ધાણા જીરું પાવડર 1/2 ટીસ્પૂન ઉમેરવાના છે. સાથે જ અહીંયા આગળ આપણે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાનું છે. 1/4 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને ક્રશ કરી લેવાનું છે, એટલે ચટણી આપણી બ્લેન્ડ થઈ જશે. તો બસ આપણી આ લસણની ચટણીનો કલર તમે જોઈ શકો છો, એકદમ સરસ લાલ ચટક આવ્યો છે. હજુ તો આપણે એને ઉકાળવાની છે, એટલે શેકવાની છે. તો ચાલો કઢાઈને ગરમ કરીશું. 2 મોટી ચમચી સિંગ તેલ ઉમેરવાનું છે. હવે આપણે જે સુહાનાની હિંગ છે તે લેવાની છે, જે 1/4 ટીસ્પૂન જેટલી લેવાની છે, એટલે કે ચપટી જ લેવાની છે. એનું ફ્લેવર ખૂબ જ સરસ આવશે આપણી ચટણીમાં. હવે આપણે બધી જે ચટણી પીસીને રાખેલી છે ને તે બધી જ તમારે કઢાઈમાં ઉમેરી દેવાની છે. થોડુંક એની અંદર પાણી મિક્સર જારમાં ઉમેરી રાખવાનું છે, થોડીક વાર રહીને ઉમેરીશું. લસણનો કાચો ફ્લેવર જતો રહે ત્યાં સુધીને શેકાવા દેવાનું છે, લગભગ 1 મિનિટ જેટલું. 1 મિનિટ થઈ જાય એટલે એકદમ સરખી રીતે આ મિક્સ થઈ જવું જોઈએ અને ઉકળવા આવવું જોઈએ. તો તમે જોઈ શકો છો. હવે આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરી મીઠું એના ભાગનું ઉમેરી સરખી રીતે મિક્સ કરવાનું છે અને એને ઉકળવા દેવાનું છે સરખી રીતે. તો અહીં આગળ ચટણી એકદમ સરખી રીતે તમે જોઈ શકો છો ઉકળવા લાગી છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. લાસ્ટમાં આપણે અહીં આગળ 2 ચમચી દહીં ઉમેરવાનું છે. દહીંને થોડુંક ફેંટી લેવાનું છે. તો એકદમ સરસ આપણી ખાટા ઢોકળા માટેની આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે.
છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની ચટણી. તો બસ ચટણીને હવે સાઈડ ઉપર રાખીશું અને હવે આપણે ઢોકળાને સ્ટીમરમાં મૂકવાના છે. તો ચટણીને સરખી રીતે તમારે મિક્સ કરીને ઠંડી થવા દેવાની છે. હવે ઢોકળાનું જે ખીરું છે તે સેટ થઈ ગયું છે. 10 મિનિટ જેવો સમય લાગ્યો હતો. હવે આપણે એકવાર સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હજુ આ થોડું ગાઢું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આગળ આપણે સુહાનાની અડધી ચમચી હળદર ઉમેરવાની છે, જેથી ઢોકળાનો કલર પીળો થઈ જાય. બસ તો ફરીથી સરખી રીતે મિક્સ કરવાનું છે. હજુ મેં થોડુંક લગભગ 2 મોટી ચમચી જેટલું પાણી ઉમેરી દઈશ, એટલે જે આપણા ઢોકળાના બેટરની કન્સિસ્ટન્સી છે તે સરખી આવી જાય. અને હા, હજુ સુધીને તમે ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. અને આ ઢોકળાની રેસીપી અત્યાર સુધીને ગમીને તો લાઈક તો જરૂરથી કરજો. ઢોકળાનું સરસ બેટર મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે અને 1 ચમચી આપણે સિંગ તેલ ઉમેરવાનું છે. ફરીથી સરખી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ, તો આમાં આપણે ખાવાનો સોડા બિલકુલ નથી યુઝ કરવાનો. આપણે અહીંયા આગળ ઈનો જ યુઝ કરવાનો છે. તો અહીંયા આગળ સૌથી પહેલાં આપણે થાળીને ગ્રીસ કરી લેવાનું છે. પહેલાં સ્ટીમરને ગરમ કરી દેવાનું છે, એટલે ઢોકળા બનાવતા બિલકુલ વાર ના લાગે. હંમેશા ધ્યાન રાખવાનું. તો બસ અહીંયા આગળ હવે ઢોકળાનું બેટર સરખી રીતે મિક્સ થઈ ગયું છે. ફ્લેવર વગરનો આપણે 1 ટીસ્પૂન ઈનો ઉમેરવાનો છે અને સાથે આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આગળ પાણી ઉમેરી અને સરખી રીતે મિક્સ કરવાનું છે. પાણી ઉમેરવાથી ઈનો એક્ટિવેટ થઈ જાય છે અને ઢોકળાના બેટરમાં ઇવનલી સરખી રીતે મિક્સ થઈ જાય છે. તો અહીંયા આગળ મેં સરખી રીતે મિક્સ કરી લીધું છે. હવે તમે આ ઢોકળાને 2 થાળીમાં ટ્રાન્સફર કરી શકો છો, કાં તો તમે 1 થાળીમાં પણ ટ્રાન્સફર કરી શકો છો. તો અહીંયા આગળ મેં 1 જ થાળીમાં ટ્રાન્સફર કરી લીધું છે. તો સરખી રીતે લેવલ કરી દેવાનું છે અને ઉપરથી આપણે થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરી લેવાનું, જેથી ઢોકળા ખાવામાં જોતાં જ ખાવામાં મજા આવી જાય અને એકદમ સરસ આ દેખાય. તો બસ અહીંયા આગળ છાંટી લીધું છે. હવે આપણે સ્ટીમર એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. થાળી મૂકી દીધી છે. 10 મિનિટ જેટલું હાઈ ફ્લેમ પર રાખીને સ્ટીમ થવા દેવાનું છે. 10 મિનિટ થઈ ગઈ છે. ગરમા ગરમ ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ ઘરે દાળ ચોખા પલાળવાનું ભૂલી જાઓ ને ત્યારે તમે આ ઢોકળા ઘરે બનાવજો. ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. હવે ઉપરથી થોડું સિંગ તેલ લગાવી દેવાનું છે અને એક સરખી રીતે કટ કરી લેવાના છે. તો અત્યાર સુધીને તમારી મારી આ રેસીપી કેવી લાગી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સુહાના મસાલાથી આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવ્યા છે, એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બન્યા છે. દેખવાથી જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે અને સાથે લાલ ચટક ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. સુહાના મસાલા તમે ઘરે ઓનલાઈન પણ મંગાવી શકો છો અને કોઈ પણ નાની કરિયાણાની દુકાનમાં પણ આ મસાલા મળી જાય છે. તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓનલાઈન માટેની લિંક આપેલી છે, તો તમે પણ ઘરે મંગાવવા માંગતા હોય તો મંગાવી શકો છો. તો બસ મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધીને આવજો.